બનાસકાંઠા જિલ્લામાં 13 એપ્રિલના પ્રથમ કોરોનાનો પોઝિટિવ કેસ નોંધાયો હતો અને ત્યારબાદ ખૂબ જ ટૂંકા ગાળામાં બનાસકાંઠા જિલ્લામાં કોરોનાના દર્દીઓની સંખ્યા વધીને જિલ્લાને રેડ ઝોન સુધી લઈ ગઈ. ત્યારે આરોગ્ય વિભાગે આજે કોરોના પોઝિટિવ કેસોની સંખ્યા વધવા પાછળ સરકારની ગાઈડલાઈનને જવાબદાર ઠેરવી છે અને જિલ્લામાં કેમ કોરોના નિરંકુશ થયો તે અંગે માહિતી આપી હતી. બનાસકાંઠા જિલ્લામાં જે રીતે કોરોનાના પોઝિટિવ કેસમાં વધારો થઈ રહ્યો છે તે જોતા આજે અમારા સંવાદદાતાએ બનાસકાંઠા જિલ્લાના અધિક આરોગ્ય અધિકારીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લામાં કોરોનાના એક પણ દર્દીઓ નોંધાયા ન હતા, પરંતુ જિલ્લામાં પ્રથમ દર્દી જે 13 એપ્રિલના રોજ આવ્યો તે દર્દી પણ સુરતથી આવ્યો હતો અને ત્યારબાદ જે જે લોકો બહારથી આવ્યા તે જ જિલ્લામાં કોરોના લઈને આવ્યા છે. આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લામાં સરકાર દ્વારા 30 એપ્રિલથી જિલ્લા અને રાજ્ય બહારથી લોકોને લાવવા માટેની જાહેરાત કરતા જિલ્લા બહારથી અને રાજ્ય બહારથી મોટી સંખ્યામાં લોકો આવી ગયા અને તેમાં કેટલાક લોકો મંજૂરી વગર પહોંચ્યા હતા અને તે લોકો જ આ વાયરસના સંક્રમણ માટે જવાબદાર છે, જેના પગલે આગામી સમયમાં એટલે કે હવેથી જિલ્લા બહારથી આવતા તમામ લોકોને હોમ ક્વોરન્ટાઇન કરવાના બદલે સરકારી ક્વોરન્ટાઇન કરવામાં આવશે અને આ તમામ લોકોને કોઈ શાળા, મંદિર કે આશ્રમ જેવા નિયત કરવામાં આવેલા સ્થળો ઉપર રાખવામાં આવશે. આ તમામ લોકોમાં સોશિયલ ડિસ્ટન્સ જળવાઈ રહે તેનું ખાસ ધ્યાન રાખવા ઉપરાંત માસ્ક ફરજિયાત બનાવવામાં આવશે અને તંત્ર દ્વારા આવા લોકોને સાબુ પણ આપવામાં આવશે. તેમના ભોજન અંગે વાત કરીએ તો શહેરી વિસ્તારમાં તેમના ભોજન માટેની જવાબદારી સ્થાનિક મામલતદાર અને ચીફ ઓફિસરને સોંપવામાં આવી છે, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં આ જવાબદારી સ્થાનિક સરપંચ અને તલાટીને સોંપવામાં આવી છે. આ ઉપરાંત હવે કોઈ મંજૂરી વગર જિલ્લામાં પ્રવેશ કરશે તેવા વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે. આ ઉપરાંત આવા વ્યક્તિઓને કોઈ આશ્રય આપશે તેની સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે. આપણે 22 માર્ચના રોજ આખા ભારત દેશમાં જનતા કર્ફ્યુ કરી અને આખા ભારત દેશને આપણે સારો પ્રતિસાદ આપ્યો હતો. એમાં 24 તારીખથી મોદી સાહેબે લોકડાઉન કર્યું 21 દિવસ માટે અને એની પછી પણ આપણે 3 મે સુધી લોકડાઉન રાખેલું હતું. હવે જે લોકડાઉન થયું તે દરમિયાન બહારના રાજ્યોમાંથી, વિદેશમાંથી અને બહાર બનાસકાંઠા જિલ્લાના બહારના લોકો પણ લગભગ મોટી સંખ્યામાં, મારા ખ્યાલ પ્રમાણે અંદાજિત 80,000 જેટલા લોકો આપણે બનાસકાંઠામાં આવ્યા. એમાં સૌથી વધુ 14,000 જે કરતાં પણ વધારે વ્યક્તિ આપણા ડીસા તાલુકામાં આવ્યા. એમાં પણ એમાં અત્યારે જે હોટસ્પોટ એરિયા ગણાય છે અમદાવાદ, સુરત, વડોદરા એવા વિસ્તારમાંથી પણ આપણા ડીસા તાલુકામાં ખૂબ વ્યક્તિઓ આવી, પરંતુ અમારી ટીમ એલર્ટ હતી. મામલતદાર સાહેબ, SDM સાહેબ, અમારા આપણા માનનીય કલેક્ટર સાહેબ, DDO સાહેબ, અમારા ફેન્સી સાહેબ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ, તમામના માર્ગદર્શન હેઠળ અમે સરસ રીતે દરેકે દરેકનું સ્ક્રીનિંગ કર્યું, દરેકે દરેકને હોમ ક્વોરન્ટાઇન કર્યા અને તમામને જેવા શરદી, ખાંસી, શ્વાસ ચડે, ગળામાં દુખાવો થયા લક્ષણોવાળા તમામને અમે ટેસ્ટ પણ કરાવ્યા અને અમે આ રીતે બહુ સરસ રીતે અમારી હેલ્થ ટીમ અને સંયુક્ત ટીમ સાથે કામ કરીને અમે આ કોરોના વાયરસને બનાસકાંઠામાં આવતો અટકાવ્યો, ડીસા તાલુકામાં અટકાવ્યો. પરંતુ જ્યારે 30 એપ્રિલના રોજ સરકારશ્રીએ નક્કી કર્યું કે ભાઈ આપણે બીજા જિલ્લામાંથી જે આવે છે તેમને પાસ આપીને આવવા દેવાના, તો તે અનુસંધાને આપણા ડીસામાં પણ અમદાવાદથી અમુક મંજૂરી લીધા વગર આવી ગયા. એમાં ડીસાના સદર બજાર, સોનીનું જે સદર બજાર છે, તેમાં એક સાથે એકની મંજૂરી હતી અને સાથે 10 જણા આવ્યા. એમાં 3 બાઇક ઉપર આવ્યા, 7-1 ગાડીમાં આવ્યા. એમાંથી રેન્ડમલી અમે બીજા એના જ દિવસે, બીજી જ તારીખે અમે સેમ્પલ લીધું, તેમાં બેનનું પોઝિટિવ આવ્યું. તમામને અમે તરતને તરત બીજા પણ સેમ્પલ લેવડાવ્યા. આસેડામાં પણ એવી રીતે જ થયું, 13 જણા એક જ જે છોટા હાથી કહેવાય છે એમાં આવ્યા. એમાંથી પણ અમે સેમ્પલ, રેન્ડમ સેમ્પલ 2 લેવડાવ્યા, 2-2 પોઝિટિવ આવ્યા. તો અમે બીજા પણ 11 જણા હતા એમને પણ સેમ્પલની કામગીરી કરી. આવી રીતે ડીસા તાલુકામાં જે સમયે હોટસ્પોટ એરિયા અમદાવાદ છે ત્યાંથી ખરેખર કન્ટેનમેન્ટ ઝોન કહેવાય, કન્ટેનમેન્ટ ઝોનમાંથી અવર જવર બિલકુલ બંધ હોય તે વિસ્તારમાંથી આવ્યા અને એ લોકોએ આ રીતે આપણા ડીસાને થોડું સંક્રમણ કર્યું છે. પરંતુ અમે લોકોએ કલેક્ટર સાહેબશ્રીની સૂચના, DDO સાહેબશ્રીની સૂચના અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રીની સૂચનાથી હવે જે આજથી જે તમામ હોટસ્પોટ એરિયામાંથી આવશે કે બનાસકાંઠામાંથી ગમે બહારથી કોઈ પણ લોકો ડીસામાં આવશે, બનાસકાંઠામાં આવશે, તે તમામને હોમ ક્વોરન્ટાઇન ન કરતા સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણે હવે અમે સરકારી ક્વોરન્ટાઇન કરશું. સરકારી ક્વોરન્ટાઇનમાં સ્કૂલ લેશું, મંદિર બંધ હશે તો મંદિર લેશું, આશ્રમ શાળાઓ લેશું, જે જે જગ્યાઓ આપણને એમ આપણી સરકારી છે અને અત્યારે બિનઉપયોગી રીતે
बंद है तो तमाम अमे उपयोग कर जे बार आमने अमे सरकारी क्वॉरंटाइन तरीके तेम रखना छे तेनी तमाम जवाबदारी जे गाम माटे सरपंचश्री टेलाटीश्रीओने आपवामां आवी छे अने शहर माटे चीफ ऑफिसर श्री मामलतदार साहेबश्रीने आपवामां आवी छे तेमने जमवानी पाणीनी तमाम सुविधा કરી આપવામાં આવશે. સરકારી ક્વોરન્ટાઇનથી એટલો ફાયદો થશે કે જે હોમ ક્વોરન્ટાઇન હોય છે તે હોમ ક્વોરન્ટાઇનમાં આપણે રોજે રોજ એમની મુલાકાત લેવામાં આવતી નથી તો સરકારી ક્વોરન્ટાઇનમાં એક જ જગ્યાએ ગણો કે એક જ છે. અત્યારે મોડેલ સ્કૂલમાં આપણે 31 જણને રાખ્યા છે સરકારી ક્વોરન્ટાઇન દૈયા પરિવારને. તો અમારી ટીમ સવારે જશે તેમને સોશિયલ ડિસ્ટન્સ જાળવવાની ફરજ પાડશે. તેમને રોજે રોજ સાબુ પણ આપવામાં આવે છે. રોજે રોજ હાથ વારંવાર હાથ ધોશે, માસ્ક પહેરશે અને સેનિટાઇઝરનો ઉપયોગ કરશે અને જે ડિસ્ટન્સમાં એમાં રહેશે સોશિયલ ડિસ્ટન્સમાં રહેશે અને અમારી ટીમ હેલ્થ ટીમ જશે ને ત્યારે અમને ખબર પડશે કે આમાંથી 2-4 વ્યક્તિઓને શરદી ખાંસી અને તાવના લક્ષણ જણાય છે તો એમને આઇસોલેશન કરીને હોસ્પિટલમાં એમનો સેમ્પલ લેવામાં આવશે અને એ લોકોને અમે આઇસોલેશન કરીને 4 જણ જે વ્યક્તિ ઇફેક્ટેડ હશે એમને રાખી અને તો બીજા લોકોમાં એનું જે સ્પ્રેડિંગ થવાનું છે સ્પ્રેડિંગ જે સુપર સ્પ્રેડિંગ કહે છે એ અટકી જશે બિલકુલ અને આપણા વિસ્તારના ડીસાને આપણે કોરોના મુક્ત રાખી શકીશું. હા, મને આનંદ થાય છે કે એ વખતે આપણે 150 ટેસ્ટ લીધા હતા અને મેં આપના મીડિયા બીકે ન્યૂઝના તરફથી પણ એની પુષ્ટિ કરવામાં આવી હતી અને અમારે સમાચાર લીધા હતા અને એ જ બીજા દિવસે જે બીજી તારીખે સેમ્પલ લીધા અને 4 તારીખે એનું રિઝલ્ટ 10 વાગે આવ્યું અમને એમાં એમ લાગતું હતું કે શંકાસ્પદ લીધા છે, રેન્ડમલી લીધા છે. શંકાસ્પદ લીધા હોત તો આપણને ખબર હોત કે એમાંથી આવશે જ, પણ રેન્ડમલી સેમ્પલમાંથી જે આ પોઝિટિવ આવ્યા તો આપણે એ લોકોને તરત જાણી શક્યા એમણે કે આ પોઝિટિવ છે અને આપણે તરત જ ને તરત આઇસોલેશન કરી શક્યા તો બીજા પણ લોકોમાં ફેલાતો અટકાવી શક્યા તે માટે હું બીકે ટીમને પણ બીકે ન્યૂઝને પણ અભિનંદન આપું છું.